यशोदानन्दन जनरञ्जन यशोदानन्दन जनरञ्जन यमुनातीरा यमुनातीरा राधा बिहारी राधा हरे कृष्ण प्रभु जी दंडवत प्रणाम प्रणाम खूब खूब स्वागत है आप सर्वनु हरे कृष्ण प्रभु जी दंडवत प्रणाम श्री श्री राधा गोविंद मंदिर इस्कॉन नंतूर मंगलुरु तरफथी हृदयपूर्वक स्वागत करूं છું हरे कृष्णा we'll start हरे कृष्ण हरे कृष्णा welcome पिंकी माता जी welcome what time in UK right now 8:30 oh great so very nice thank you for joining ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरुवे नमः श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकम् वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्ण चैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सहगण ललितान् श्रीविशाखान्वितांश्च हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये वांछा कल्पतरुभ्यश्च कृपा सिंधुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः अनंत कोटि वैष्णव वृंद की जय श्रीला प्रभुपाद की जय ग्रंथराज श्रीमद् भागवतम की जय सद्गुरुदेव की जय नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिन इति नामिने नमस्ते सारस्वते दिव्ये गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवास आदि गौर भक्तवृंद हरे कृष्ण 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 हरे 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 राम राम हरे राम हरे राम हरे हरे ओम नमो भगवते वासुदेवाय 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 नारायणं नमस्कृत्य नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम् नरोत्तमम् देवीं सरस्वतीं व्यासं
सरस्वती व्यासम् ततो जयामुदीरये शृण्वतां स्वकथा कृष्णः पुण्यश्रवणकीर्तनः हृदीयन्तः स्थो हि अभद्राणि विधुनोति सुहृत्सिताम् नष्टप्रायेष्वभद्रेषु नित्यं भागवत सेवया भगवती उत्तम श्लोके भक्तिर्भवति नैष्ठिकी ભાગવતમનું પ્રમાણ છે. યસ વિલ ગેટ અહેતુકી અપ્રતિહતામ એવી એના ચરણ કમળોમાં ચોક્કસ મેળવશું આપણે જો નિત્ય એવરી ડે એઝ ફાર એઝ પોસિબલ સતત આપણે શ્રીમદ ભાગવતમનું સેવન કરશું તો સો ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ વી ડુ ઇટ વિથ સિંગલ માઇન્ડેડ ડિવોશન હમ્બલ સબમિશન એક પ્રાર્થના કરતા હોય એવી રીતે ભલે શ્લોકમાં એવું છે કે શ્રી કૃષ્ણજી દ્વારિકા જવા માટે નીકળી રહ્યા છે હસ્તિનાપુરથી અને એ વખતે હસ્તિનાપુરના મહેલના નિવાસીઓ અને બીજી જે સ્ત્રીઓ છે હસ્તિનાપુરની મહેલની એમનું જે રિએક્શન છે અથવા એમનું જે બિહેવિયર છે એની ઉપરની ચર્ચા ચાલી રહી છે પણ that is all transcendental, right? શ્રી કૃષ્ણજીના જે કંઈ પણ જન્મ કર્મ છે બધું દિવ્ય છે, રાઈટ? તો એને આપણે જેવી રીતે ધ્યાનથી એકાગ્રતાથી સમજવાનો સાંભળવાનો ચર્ચા કરવાનો પ્રયત્ન કરીશું it will definitely invoke our dormant love for Krishna. પ્રભુપાદ એવું કહે છે invoke dormant love for Krishna. invoke એટલે જગાવવું અને dormant એટલે સુસુપ્ત. દરેક જીવના હૃદયમાં સુસુપ્ત જ્વાળામુખી જેવો કૃષ્ણ પ્રેમ રહેલો છે એ સ્વાભાવિક રીતે જેને કહેવાય જાગી ઉઠે છે શ્રીમદ ભાગવતમના શબ્દોથી. that these words are transcendental, these words are the body of Krishna. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. વેલુબા વાગેલા. હા એક જ મિનિટ પ્રભુ. કમિંગ ટુ યુ ઓનલી ફોર ધ નેમ્સ. બિફોર ધેટ એક સરસ ઘટના ચૈતન્ય ભાગવતમમાં આવે છે. ચૈતન્ય ભાગવતમમાં ગદાધર દાસ કરીને શ્રી ચૈતન્ય મહાપ્રભુના પાર્ષદ છે અને ગોલોકવાસી છે. એકચ્યુઅલી ગોલોકથી આવેલા હોય છે. ભગવાન આવે એટલે એમની સાથે પાર્ષદ લઈ આવે ને. આ ગદાધર દાસ છે ને એ આપણા પંચતત્વવાળા ગદાધર નહીં, બીજા ગદાધર દાસ છે. તો એમના જીવનની ઘટના છે એ જે હવે તમને ખ્યાલ છે એ વખતે નવાબ હુસેનનું રાજ્ય હતું. પશ્ચિમ બંગાળ, પૂર્વ બંગાળ, બાંગ્લાદેશ બધું તમે પકડી લો, આખો દેશ એનો હતો. એટલે ગામે ગામે એમને કાજી મૂકેલા. કાજી યુ નો કાઇન્ડ ઓફ સરપંચ કે એનું જ બધું ચાલે, એ જ નક્કી કરે બધું. તો કાજી બહુ જ પાજી હતા. કેમ પાજી હતા? તો કે કોઈ પણ ભગવાનનું નામ લે ને એટલે છોડે નહીં. ખબરદાર જો કોઈએ નામ લીધું છે. એટલા પજવે લોકોને. એટલે આ ગદાધર દાસને પણ ખબર પડી. ગદાધર દાસ એકદમ આઉટસ્ટેન્ડિંગ પર્સન હતા. રાતના અડધી રાતે મેં બી કદાચ 2 વાગ્યાની આસપાસ પહોંચી ગયા કાજીના ઘરે. આગળ પાછળ થોડા સૈનિકો હોય, બધાને હટાય, મારે મળવું છે કે અર્જન્ટલી. કાજી બહાર આવ્યા, સૈનિક બધું હોય. કાજી બી પાછા એમ તો હોય નહીં વ્યવસ્થિત, કંઈક લઈને આવ્યા છે સાધન બાધન સાથે. કાજીને કે છરી કાઢી
બોલ હરિનામ બોલ, હરિનામ બોલ, નહીં તો કે અહીંયા જ તારું ગળું કાપી નાખું કે. એટલે કાજીને ખબર હતી કે મને તો કશું કરી ના કે સૈનિકો બી છે ને મારી પાસે બી સાધન છે, એટલે આમ તો ના કરી કે. પણ એમના ટોનમાં એટલો બધો જેને કહેવાય ને ભાવ હતો કે તું હરિનામ બોલ, એ કાજી એનાથી એકદમ જેને કહેવાય ને કે આકર્ષિત થઈ. કેટલો અને હાઉ મચ લવ હી હેઝ ફોર ધ નેમ ઓફ લોર્ડ. તો કાજી હસીને કહે છે હું કાલે હરિનામ લઈશ કે. અને ત્યાં ને ત્યાં જ ગોલોકનું નૃત્ય કરવા મળ્યા. જો કે હરિ બોલ્યો ને હરિનામ કાલે લઈશ બોલ્યો, એમાં હરિ આવી ગયું ને કે. સો હી વોઝ સો હેપી, હી વોઝ ડાન્સિંગ ધેર. અદભુત. એટલે બધા જ ગોલોકવાસીઓ જે છે એ આપણા ઉપર આશીર્વાદ વરસાવે છે જ્યારે આપણે હરે કૃષ્ણ મહામંત્ર જપીએ છીએ, જ્યારે આપણે ભગવાનનું નામ લઈએ છીએ. that is I mean forever that bliss comes. એમનો આશીર્વાદ તરત જ તૈયાર કે કેટલું બધો એમને આનંદ થાય કરે અને હરે કૃષ્ણ નામ લીધું, નાવ હવે આ પાછો આવશે, રાઈટ. એટલે કે અમારી ટોળીમાં એક વાર વધશે, લાઈક ધેટ. સો વિથ ધેટ આઈ રિક્વેસ્ટ કીર્તિકુમાર પ્રભુ કે કોણે કોણે આજે જપમાં. અને હા, આજે તો બહુ સરસ પેલા ગુરુનાથ ફડકે પ્રભુ એકદમ સરસ કુર્તો પહેરીને તિલક કરીને બેઠા હતા. બહુ સરસ પ્રભુ. સો ઇન્સ્પાયરિંગ. યસ ઇઝ ધેર. અને ટ્રાવેલિંગ સંકીર્તન પાર્ટી જિગ્નેશ દરબાર પ્રભુ, ઓલવેઝ ટ્રાવેલિંગ, સ્ટીલ જપા ચાલુ છે. બોલો બોલો પ્રભુ, નામ બોલો. ચાલો મીનવાઇલ હું શ્લોક ઓપન કરું. આજે જે મહાનુભાવ છે મીન્સ 5 અને 5 થી ચાલુ થયું હતું પ્રભુજી. તો જિગ્નેશ દરબાર પ્રભુજી હતા, પછી ડોક્ટર પ્રકાશ પ્રભુજી, નિર્મલા માતાજી, હેતલ મિસ્ત્રી માતાજી, અમરેશ પટેલ પ્રભુજી, હીર પટેલ માતાજી, જલ્પા મકવાના માતાજી, જયેશ ડોડિયા પ્રભુજી, સુરેશભાઈ મોડાસા પ્રભુજી, ભૂપતભાઈ મોડાસા પ્રભુજી. મોડાસા ગામનું નામ હશે. હા, મોડાસા. બરાબર. પછી કલ્પના પટેલ માતાજી, મીમાસા પાઠક માતાજી, અનિતા ગોહિલ માતાજી, બાપુ અમરસિંહ પ્રભુજી, ગીતા સથવારા માતાજી, મોના અંધારિયા માતાજી, ગુરુનાથ પ્રભુજી, અમિતા માતાજી, લલિત કુમાર વેદ પ્રભુજી, હિરલ પાઠક માતાજી, વેલુભા વાઘેલા પ્રભુજી, ધર્મેશ પ્રભુજી અને છેલ્લા પ્રાત પ્રભુજી. એટલે હરી બોલ ત્યાં સુધી. આઈ હોપ નોબડી ઇઝ મિસ્ડ. બહુ સરસ. હરી બોલ. ગુડ સેવા પ્રભુ. થેન્ક યુ. તમારી સવારની જપામાંથી કોઈ રહી ગયું હોય તો પ્રભુજી જેટલું બને એટલું પ્રયત્ન કરીશું પ્રભુજી. બસ તમારા આશીર્વાદ રહેશે અમારી પર તો અવશ્ય થશે. પ્રભુપાદ કી જય. હરે પ્રભુજી, સોરી ટુ ડિસ્ટર્બ. આ ચેન્ટિંગ આપણે ક્યારે કેટલા વાગે થાય છે? અરે તમે જોડાઓ ને, મંગલા આરતી જે આપણી ટેમ્પલ ની થાય છે ને એમાં બધા જે આ ખાલી વિડીયો ઓન વાળાના જ નામ છે, બાકી વિડીયો ઓફ સાથે બી ઘણા બધા કરતા હોય છે. એટલે ઓકે, એ તો અમારા બપોરે 3 વાગે એટલે અમે કરી શકીએ. અમારા બપોરે 3 વાગે. હું કારનો વિચાર કરતો મેં કહ્યું આ મને ખબર નહીં ક્યારે થાય. તમે આવી જાઓ કાલથી. બરાબર પ્રભુજી. યુએસ જોડાઈ જજો. હા, યુકે બધા માટે તો કન્વીનિયન્સ છે, સાંજનો સમય. સો ઇઝી. ઓકે, ચાલો. શ્રીમદ ભાગવતમ પ્રથમ સ્કંદ 10મો અધ્યાય 16 નંબર 16. હા, બધા જ વીરો જે છે નિંદ્રાદી ને તેને કહેવાય ને કે મહામૂલી નિંદ્રાને ત્યજીને આવેલા જે કંઈ પણ વોરિયર્સ છે, પ્રભુપાદ વોરિયર્સ, એ બધાને ખૂબ ખૂબ અભિનંદન. અને આવી જ રીતે આપણે એકબીજાને પ્રેરણા પૂરી પાડતા રહીએ, ખાસ કરીને વિડીયો ઓન સાથે જપ કરવા માટે. અને એમાં પણ વિડીયો ઓન સાથે પાછું તમે સ્પિરિચ્યુઅલ વર્લ્ડના પોશાકમાં હો, તમે તિલક કરેલું હોય, અને attentively if you are doing chanting, it's really bliss for everybody else. તો ગઈકાલે હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી. હીર માતાજી છે ને એમ થોડાક સમયમાં ખૂબ સરસ પ્રગતિ કરી છે. ચેન્ટિંગ કરે ને બધા ક્લાસ એટેન્ડ કરે, લેવલ 1 લેવલ 2. તો એકવાર હું એમને ધન્યવાદ કે થોડાક એમ શોર્ટ પીરિયડમાં 2 કે 3 મહિનાથી જ હું ઓળખું છું, પણ ખૂબ સરસ એમ કરે છે. એ હરિપ્રિયા દેવી દાસી માતાજીના રિલેટિવ છે અને સી ઇઝ ચેન્ટિંગ 16 રાઉન્ડ્સ. હા પ્રભુજી, એ તો આઈ નો, પણ બહુ સરસ એમ શોર્ટ પીરિયડમાં એટલી સરસ કરવું ઘણું સારું કહેવાય. યસ યસ. એકચ્યુઅલી ફેમિલીમાં હોય ને તો ઇટ ઇઝ વેરી ઇઝી. એટલીસ્ટ એક મેમ્બર બી ફેમિલીમાં કરતું હોય તો એની પ્રેરણાથી બાકી બધા જે છે કરી શકે છે. તો લાઈક હરિપ્રિયા માતાજી અને જય રાધિકા માતાજી બંને ઇનિશિયેટેડ ડિસાઇપલ્સ છે.
અને એમના કુટુંબમાં જ હીર પટેલ માતાજી, દીપ્તિ પટેલ માતાજી, ધ્રુતિ માતાજી, ધ્રુતિ પટેલ માતાજી. સો ધીઝ આર ઓલ રિલેટિવ્સ. સો એકબીજાને ઇન્સ્પાયર કરતા રહે ને. પેલી જે સામાન્ય જો સંબંધ હોય તો વાતો થાય તો બીજી હરિયાની પરિયાની વાતો થાય, અને જો મીન્સ ભક્તો હોય તો મોટે ભાગે અરે માળા કરે છે કે નહીં, કેટલી કરી માળા, હે, અરે ભાગવતમ બેઠા સાંભળે છે કે નહીં, ભગવદ્ ગીતા કરો છો કે નહીં, અરે ભક્તિ વૃક્ષામાં ના આવ્યા, આવી રીતે. એટલે આ બધું વાત ચાલતી હોય. દેન ઇટ્સ ઓલ ટ્રાન્સેન્ડેન્ટલ, યુ નો. સો બહુ સરસ માતાજી, થેન્ક યુ ફોર શેરિંગ. યસ, સી ઇઝ ડુઈંગ વન્ડરફુલ ભક્તિ. અને આ જ રીતે આપણે ઘણા બધા લોકો જે છે એ ભક્તિમય સેવામાં આવે ને આપણે એકબીજાને પ્રેરણા આપતા રહીએ. રાઈટ. ચાલો. અને કાલે જેમને ન બોલાવ્યો એ લોકો શ્લોક આજે બોલાવી શકશે. પહેલા હું બોલાવી લઉં છું. સિમ્પલ છે એટલે આઈ ડોન્ટ થિંક 3 વારની જરૂર છે. પ્રસાદા શિખરારૂઢા ગુરુનાર્યો દિદૃક્ષયા વુવૃષુઃ કુસુમૈઃ કૃષ્ણમ પ્રેમ વ્રીડાસ્મિતે ક્ષણાઃ પ્રાસાદા શિખરારૂઢાઃ ગુરુનાર્યો દિદૃક્ષયા વવૃષુઃ કુસુમૈઃ કૃષ્ણમ પ્રેમ વ્રીડાસ્મિતે ક્ષણાઃ બેકગ્રાઉન્ડ નોઇઝ પ્લીઝ ચેક. ઓકે, સો વિલ સ્ટાર્ટ વિથ પ્રભુજીસ, જેમને કાલે ના બોલાવ્યું હોય, ફોલોડ બાય માતાજીસ, જેમને કાલે ના બોલાવ્યું. ચાલો. ભાગવતમના શબ્દો જે છે એ મહામંત્ર સમાન શક્તિશાળી છે. સો એ જ ભાવથી, એ જ શ્રદ્ધાથી અને એકાગ્રતાથી વાંચવાના અને બોલવાના. રાઈટ. ઉચ્ચારો સૌથી મહત્વના છે, ફોલોડ બાય ટ્યુન. ઓકે, ચાલો. પ્રભુજી. પ્રાસાદ શિખરારૂઢા ગુરુનાર્યો દિદૃક્ષયા વૃષો કુસુમૈઃ કૃષ્ણમ પ્રેમ વ્રીડાસ્મિતે ક્ષણાઃ પ્રાસાદ શિખરારૂઢા ગુરુનાર્યો દિદૃક્ષયા વવૃષુઃ કુસુમૈઃ કૃષ્ણમ પ્રેમ વ્રીડાસ્મિતે ક્ષણાઃ પ્રાસાદ શિખરારૂઢાઃ
दिदृक्षया ववृक्षुः कुसुमैः कृष्णम् प्रेमव्रीडा स्मिते क्षणः લાઈનના ટ્યુનમાં માઇનોર કરેક્શનની જરૂર છે બાપુ. સરસ. એક વાર ધ્યાનથી સાંભળશો ને તો થઈ જશે. યસ, ચાલો માતાજી. प्रासाद शिखरारूढ़ा कुरु नार्यो दिदृक्षया ववृषुः कुसुमैः कृष्णम् प्रेम वीरा स्मिते क्षणः प्रासाद शिखरारूढः कुरु नार्यो दिदृक्षया ववृषुः कुसुमैः कृष्णम् हेमव्रीडा स्मिते क्षणः प्रासाद शिखरारूढा कुरु नार्यो दिदृक्षया ववृषुः कुसुमैः कृष्णम् प्रेम व्रीडा स्मिते क्षणः प्रासाद शिखरारूढः कुरु नार्यो दिदृक्षया ववृषुः कुसुमैः कृष्णम् प्रेम व्रीडा स्मिते क्षणः प्रासाद शिखरारूढा नार्यो दिदृक्षया ववृषुः कुसुमैः कृष्णम् प्रेमव्रीडा स्मिते क्षणः प्रासाद शिखरारूढः कुरु नार्यो दिदृक्षया
ववृषुः कुसुमै कृष्णम् ववृषुः कुसुमै कृष्णम् प्रेमव्रीडा स्मिते क्षणः प्रेमव्रीडा क्षणः शिखरारूढः गुरुनार्यो दिदृक्षया गुरुनार्यो दिदृक्षया ववृषः कुसुमैः कृष्णम् ववृषुः कुसुमे कृष्णम् प्रेमव्रीडा स्मिते क्षणः प्रेमव्रीडा स्मिते क्षणः प्रासादशिखरारूढा प्रासादशिखरारूढा गुरुनार्यो दिदृक्षया गुरुनार्यो दिदृक्षया ववृषुः कुसुमे कृष्णम् ववृषुः कुसुमे कृष्णम् हेमवीडा स्मिते क्षणः प्रेमव्रीडा क्षणः प्रासादशिखरारूढः प्रासादशिखरारूढः गुरुनार्यो दिदृक्षया गुरुनार्यो दिदृक्षया ववृषुः कुसुमैः कृष्णम् ववृषुः कुसुमे कृष्णम् प्रेमव्रीडा स्मिते क्षणः प्रेमव्रीडा क्षणः प्रासादशिखरारूढा प्रासादशिखरारूढा गुरुनार्यो दिदृक्षया गुरुनार्यो दिदृक्षया ववृषुः कुसुमे कृष्णम् ववृषुः कुसुमे कृष्णम् प्रेमवीडा स्मिते क्षणः प्रेमव्रीडा स्मिते क्षणः प्रासादशिखरारूढः प्रासादशिखरारूढः गुरुनार्यो दिदृक्षया गुरुनार्यो दिदृक्षया ववृषुः कुसुमैः कृष्णम् ववृषुः कुसुमे कृष्णम् प्रेमव्रीडा स्मिते क्षणः प्रेमव्रीडा स्मिते क्षणः प्रासादशिखरारूढा प्रासादशिखरारूढा गुरुनार्यो दिदृक्षया गुरुनार्यो दिदृक्षया ववृषुः कुसुमैः कृष्णम् ववृषुः कुसुमे कृष्णम् प्रेमव्रीडा स्मिते क्षणः प्रेमव्रीडा स्मिते क्षणः
હરે કૃષ્ણ. બે વસ્તુ ઇન્સ્ટ્રક્શન, રિપીટેડ ઇન્સ્ટ્રક્શન. એક તો તમારું માઇક ઓન હોય ત્યારે તમે અંદર ઘરમાં જે કંઈ પણ વાત કરતા હો તો કાં તો માઇક ઓફ કરી દો, કાં તો વાત ન કરો. રાઈટ. વિનંતી છે, કૃપા કરીને ધ્યાન રાખો, કારણ કે ઓનલાઈનમાં અધરવાઇઝ બહુ ચેલેન્જીસ છે અને પછી આપણે ડિસિપ્લિન નહીં રાખીએ તો કેમ ચાલશે. મોટે ભાગે ચારુલતા માતાજી, સો પ્લીઝ ટેક કેર. અને ગઈકાલે બોલાવ્યો હોય શ્લોક, એનો એ શ્લોક હોય, ડેફિનેટલી આપણને ઈચ્છા હોય બોલાવવાની, પણ વી શુડ કંટ્રોલ, કારણ કે દેન વી કેન કંટ્રોલ ટાઈમ અને પછી ડિસ્કશન માટે પણ ટાઈમ મળી શકે. રાઈટ. એટલે પ્લીઝ હોલ્ડ યોર હોર્સિસ, ઇંગ્લિશમાં કહે ને હોલ્ડ યોર હોર્સિસ. અને સો વી શુડ ઓલ કંટ્રોલ. ચાલો લેટ અસ સ્ટાર્ટ. ચર્ચા બાકી છે. પ્રભુપાદ એક અદ્ભુત સામાજિક સંદેશ, જેને કહેવાય ને સોશિયલ એજ્યુકેશન આપે છે. પ્રભુપાદ મોકો નથી છોડતા. પ્રભુપાદ જ્યારે પણ જ્યાં પણ જેવો મોકો મળે, ઇવન સમજો કે આજની રાજનૈતિક વ્યવસ્થા ઉપર કહેવાનું હોય, પ્રભુપાદ ફટાક દઈને તમાચો મારી દે. રાઈટ. એકદમ એવો કટાક્ષ કરે. હા. અને સમજો કે આપણી આજની રહેણીકરણી ઉપર કહેવાનું હોય, સામાજિક વ્યવસ્થાની ઉપર કહેવાનું હોય, પ્રભુપાદ ઇઝ વેરી બોલ્ડ ધેટ વે, વેરી બોલ્ડ. Right, he doesn't care, કારણ કે he was very clear. I have maybe very short time, 8 years, 10 years, and even that was also not sure. So he was clear કે મારે એવું આપીને જવું છે કે આવતા 10,000 વર્ષ સુધી ચાલે. સો એમને બિલકુલ ખચક નહીં કહેવામાં. સો સેમ મેસેજ વી શુડ ટેક એઝ ઇટ ઇઝ. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિતં યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણ પ્રેષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામિનીતિ નામિને નમસ્તે સારસ્વતી દેવીએ ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશ તારીણે. શ્રીલા પ્રભુપાદ કી જય. સો પર્પટ શું છે? પર્પટ ભાવાર્થ શું છે? ભાવાર્થ આપણે જોયું કે શ્રી કૃષ્ણજી દ્વારિકા જવા માટે પ્રસ્થાન કરી રહ્યા છે. ગઈકાલના શ્લોકમાં પણ આપણે જોયું હતું કે કેવું જબરજસ્ત વાતાવરણ છે, એકદમ જેને કહેવાય ને કે ઇલેક્ટ્રિફાઈંગ એટમોસ્ફિયર. વિભિન્ન પ્રકારના વાજિંત્રો વાગી રહ્યા છે, ઢોલ, મૃદંગ, નગારા, ધુંધુરી, દુદુંભી, વીણા, વંશી, ગોમુખ, ભેરિયા, આ બધા શબ્દો આવ્યા હતા. રાઈટ. પ્રભુપાદે આપણને સમજાવ્યું હતું કે વોટ ઇઝ વોટ. ઇટ ઇઝ, આમ જોવા જાવ તો ઇટ ઇઝ ડિફિકલ્ટ ટુ નેમ ઇટ, પણ આ બધું જ એક સાથે વાગતું હતું. હા. અને દાખલા તરીકે તમને બધાને યાદ આવે છે કે આ પ્રકારનું જેને કહેવાય કે વાજિંત્રો અથવા તો વિવિધ પ્રકારના વાદ્યો વગાડવાની પરિસ્થિતિ આના સિવાય બીજે ક્યાં આપણે ચર્ચા કરેલી છે? ચાલુ થાય ત્યારે. હા, વેરી ઇમ્પોર્ટન્ટ. ફર્સ્ટ ઓફ જસ્ટ રિસન્ટલી આપણે જે ચર્ચા કરી ભાગવતમાં, ભીષ્મ પિતામહ જયારે વિદાય લે છે ત્યારે ખબર છે ચારે બાજુથી આ બધા વાજિંત્રો વાગે છે અને સ્વર્ગમાંથી દેવો પણ પુષ્પવૃષ્ટિ કરે છે. રાઈટ. વી હેવ હર્ડ ધેટ. વેરી ગુડ. આઈ મીન રિયલી તમે બધા બહુ જ જેને કહેવાય ને કે એસ્ટુટ લિસનર છો. એકદમ યુ આર હિયરિંગ વેરી એટેન્ટિવલી. મે બી વાંચતા હશો બી હશો સેપરેટલી, મનન કરતા હશો, નોટ્સ બનાવતા હશો, ચર્ચા કરતા હશો, નહીં તો આટલું તુરંત યાદ ના આવે. ઇટ ઇઝ વેરી ડિફિકલ્ટ. સો વેરી નાઇસ. એક છે ભીષ્મ પિતામહે જયારે વિદાય લીધી ત્યારે. એટલે જુઓ, વિદાયના પ્રસંગો જે છે એ વિદાયના પ્રસંગોને ભલે એ વખતે થોડીક દુઃખ હોય, પણ વિદાયને એક શુભ પ્રસંગ બનાવવા માટે. અને આ બધા વાદ્યો કેવા હતા કે આ બધા વાદ્યોના જે અવાજ છે એ એઝ ઇફ લાઈક ઇટ્સ ડિવાઇન ટ્રાન્સેન્ડેન્ટલ સાઉન્ડ્સ, એટલે દિવ્ય અવાજો હતા. એટલે ભીષ્મ પિતામહનો વિદાય થયો, ડેફિનેટલી દુઃખ હોય કે આટલી મહાન વ્યક્તિ, આટલા મહાન ભક્ત. એકચ્યુઅલી એવું કહે છે ને કે ભક્તો અને ભગવાન, જે કંઈ પણ ભગવાનના અવતારો છે, એનાથી ધરતીનું જે સત્વ હોય છે જળવાઈ રહે છે. રાઈટ. ઘણી વાર એવું ના કે કોઈ ઘરમાં એક વ્યક્તિ હતા કે જે ખૂબ શ્રદ્ધાળુ, ભક્તિશાળી હતા અને એના કારણે ટકી રહ્યું હતું, અને પછી એના જવાથી તુરંત આખું બધું બેસી જાય તંત્ર. બડા બેઠ. રાઈટ. વી હેવ હર્ડ અર્લિયર. તો એવી રીતે ભીષ્મ પિતામહ જાય છે તો એ ડેફિનેટલી એ ડિફિકલ્ટ સિચ્યુએશન છે કે આટલી મહાન વ્યક્તિ જઈ રહી છે. ધરાતલ પર અમુક વાર અમુક વ્યક્તિ હોય ને ત્યાં સુધી એનું સત્વ જે હોય ને, ઘણી બધી ઘટનાઓ, જે અનુચિત ઘટનાઓને અટકાવી રાખતું હોય,
અને ઘણી બધી સારી ઘટનાઓ બનતી હોય એના કારણે, રાઈટ. તો એ વખતે પણ છતાં પણ એને એ રીતે નથી ગણવામાં આવતી. દાખલા તરીકે બધા આચાર્યોના તિરોભાવ દિવસ, ગોસ્વામીઓના તિરોભાવ દિવસ, those things, those days are considered very auspicious. કારણ કે એ વિદાય લે છે માત્ર શારીરિક રૂપે, અધરવાઇઝ એ હંમેશા પોતાનો જેને કહેવાય આશીર્વાદ વર્તાવે છે. બીજું કે જ્યારે સ્થૂળ શરીર છોડે છે ત્યારે વધારે અવેલેબલ થાય છે, રાઈટ. શિલા પ્રભુપાદ કહે છે કે આઈ એમ અવેલેબલ, આઈ એમ ધેર ઇન માય બુક્સ, યુ કેન ડાયરેક્ટલી એસોસિએટ વિથ માય બુક્સ, રાઈટ. એનીવે એ વિદાય છે. પછી જેવી રીતે તમે બધાએ કીધું, ઘણા બધાએ મોટા ભાગના જે જવાબ આપ્યો તો કીર્તિકુમાર પ્રભુ અને અધર માતાજી ઓલ્સો, કે યુદ્ધ ચાલુ થાય છે ત્યારે, રાઈટ. જબરદસ્ત ત્યારે પણ શંખ ધ્વનિ અને બધા બીજા બધા વાજિંત્રો વગાડવામાં આવે છે, રાઈટ. તો એ શેની વિદાય છે? ખબર છે ભવિષ્યમાં વિદાય થવાની છે ઘણા બધા. સો ઇન્સ્પાયર પીપલ, ચાલો વિદાય લઈ લ્યો. એનીવે, તો આ બધું થયું અને હવે પછીનું વર્ણન છે કે ભગવાનના દર્શન કરવાની પ્રેમભરી ઈચ્છાથી કુરુવંશની રાજવંશી સ્ત્રીઓએ મહેલની અગાસી ઉપર જઈને પ્રેમ થતા શરમથી મલકાતા મલકાતા ભગવાન ઉપર ફૂલો વરસાવ્યા. ઇટ્સ અ વન્ડરફુલ ટ્રાન્સલેશન અને ભાવાર્થ. એકચ્યુઅલી કોઈને એમ થાય કે આમાં તો શું ભાવાર્થ હોય, આમ જોવા જાવ તો ભાવાર્થની જરૂર નથી. આગલા શ્લોકમાં જેવી રીતે બધા વાજિંત્રો વગાડ્યા ને પછી એમાં પ્રભુપાદે કોઈ ભાવાર્થ નહોતો આપ્યો, રાઈટ. તો અહીંયા આગળ પણ સામાન્ય વ્યક્તિને ના આવે, પણ પ્રભુપાદ ટેક્સ ધીસ ઓપોર્ચ્યુનિટી. ધીસ ઇઝ અ વેરી ઇમ્પોર્ટન્ટ મેસેજ ફોર ઓલ ઓફ અસ. આપણા બધા માટે આ દિવ્ય સંદેશ છે, રાઈટ. જો આપણે આપણા જીવનને દિવ્યતાથી જીવવા માંગતા હોઈએ, જો આપણે આધ્યાત્મિક પ્રગતિ કરવા માંગતા હોઈએ, તો ધેર ઇઝ અ બિગ ટેક અવે, વેરી બિગ ટેક અવે ઇન ધીસ વર્સ. પ્રભુપાદ શરૂઆત શેનાથી કરે છે? લજ્જા એ સ્ત્રી જાતિનું વિશિષ્ટ પ્રાકૃતિક સૌંદર્ય છે. વિશિષ્ટ પણ છે અને પ્રાકૃતિક પણ છે. શબ્દો પણ કેટલા અદ્ભુત છે. દિદૃક્ષયા. દિદૃક્ષયા એટલે ભગવાનને જોવાની પ્રેમમયી ઈચ્છાથી. કેવી ઈચ્છા? ભગવાનને જોવાની પણ પ્રેમ છે. ના ના ના. અને કેમ જોવું છે આપણે? ગઈકાલ નહીં, એટલે મતલબ આની આગળનો નહીં, એની પહેલાના શ્લોકમાં આવ્યું હતું કે આ બધી સ્ત્રીઓ તો ભગવાનને જાણતી નહોતી. બધી તો ના જાણતી હોય, હવે સેંકડો હજારો સ્ત્રીઓ રહેતી હોય, કારણ કે મહેલ ઇઝ પેલેસ ઇઝ અ બિગ પ્લેસ, રાઈટ. તો બધા જ ભગવાનની સાથે લોહીના સંબંધથી જોડાયેલા ના હોઈ શકે. બધા જ ભગવાનની સાથે ક્યારે વાત કરવાનો કે ઇન્ટરેક્શનનો મોકો ન મળ્યો હોય, છતાં જે આટલા બધી જે સ્ત્રીઓ છે, ઇવન એમના પોતાના પતિ અથવા પુત્રને પણ ગુમાવ્યા હોય એવી પણ સ્ત્રીઓ છે, યુદ્ધમાં ગુમાવ્યા હોય, તો પણ એમને શા માટે ભગવાન વિશે પ્રેમ છે? વોટ વોઝ ધ રીઝન? એમને પ્રભુજી એમની વાતો સાંભળી હોય છે ભગવાનની, એમનું મહાત્મા છે ને, એ બધું જાણતા હોય, મહાત્મ્ય. એટલે એ ભગવાનને પ્રેમ. તમે બહુ સરસ વ્યવસ્થિત જો તમે નોટ કર્યું હોય તો. Because of his transcendental forms? નહીં, ગઈકાલે Transcendental form of Krishna? નહીં, જે કીર્તિકુમાર પ્રભુએ કીધું ને, એમ જો અહીંયા આગળ આવ્યું છે કે આ બધીએ આ જે છે તેમની પત્નીઓ અને પુત્ર વધુઓ કૃષ્ણના સીધા સંપર્કમાં કદી આવી નહોતી, પણ તે બધીએ તેમના વિશે, તેમના મહાન કાર્યો વિશે સાંભળ્યું હતું. જુઓ, શ્રવણ. ધીસ ઇઝ ધ પ્રોસેસ which ignites, invokes love of Godhead. ભગવાનનો પ્રેમ માત્ર શ્રવણમથી. એમને સાંભળ્યું હતું ભગવાનના વિશે, ભગવાનના મહાન કાર્યો વિશે, તેથી તેઓ તેમનું ચિંતન કરતી હતી. હવે જો સાંભળ્યું ના હોય ને તો ક્યારે સ્મરણ ના થાય, એટલે સાંભળવું જરૂરી છે. અને પછી એમને સ્મરણ કર્યું, તેમના નામ, કીર્તિ વગેરેની વાતો કરતી હતી. હવે સ્મરણ કરો ને એની વાત થાય. આજકાલ કેમ આપણે બધા ભેગા થઈએ તો મે બી પોલિટિક્સની વાત કરતા હોય છે લોકો, મે બી સ્પોર્ટ્સની વાત કરતા હોય છે, મે બી બોલિવૂડ હોલિવૂડની વાત કરતા હોય છે. વાય? કારણ કે એ જ સાંભળીએ છીએ આપણે, રાઈટ. આપણે બ્રેકિંગ ન્યૂઝ કે કાંઈ પણ જોઈએ છે, અથવા વોટ્સએપ, ફેસબુક કાંઈ પણ જોઈએ છે, મેગેઝિન્સ, ન્યૂઝપેપર, ઓલવેઝ વી ગેટ, આપણને પીરસવામાં જે આવે છે, જે ઇનપુટ જાય છે, ઓબ્વિયસલી એના વિશે સ્મરણ થશે ને એની ચર્ચા થશે. પણ આ સ્ત્રીઓ જે છે એમને શું સાંભળ્યું હતું? એમને ભગવાન વિશે, ભગવાનની મહાત્મ્ય, એમની કીર્તિ વિશે સાંભળ્યું હતું. તેના જ વિચારો આવતા હતા અને એની જે વાતો કરતા હતા. અને એટલા માટે જેનું સાંભળશો, જેના વિશે વિચારશો અને જેની વિશે વાતો કરશો, એના ઉપર ઓટોમેટિકલી પ્રેમ આવશે. ધીસ ઇઝ અ સટલ સાયન્સ, સૂક્ષ્મ વિજ્ઞાન છે, રાઈટ.
સો ઇટ ઇઝ એટલું બધું અઘરું નથી ભગવાન વિશે પ્રેમ ઉત્પન્ન કરવો. પ્રભુપાદ કહે છે એમને આ જે સ્ત્રીઓ છે એમને સ્વાભાવિક રીતે થઈ ગયું. એમને પણ ક્યારેય મળવાનું નહોતું થયું, જેવી રીતે આપણને મળવાનું નથી થયું એવી રીતે, રાઈટ. છતાં પણ એમને તેમને કૃષ્ણ તરફ પ્રેમ ધરાવતી થઈ. તેથી પ્રત્યક્ષ રીતે કે પરોક્ષ રીતે જે કોઈ કૃષ્ણનું ચિંતન કરે છે, ડાયરેક્ટલી ઓર ઇનડાયરેક્ટલી કૃષ્ણની વાતો કરે છે, કૃષ્ણને ભજે છે, તે કૃષ્ણનો અનુરાગી થાય છે. કૃષ્ણ પૂર્ણ છે, તેથી તેમના નામ, રૂપ, ગુણ વગેરેમાં કોઈ ભેદ નથી. કૃષ્ણની વાતો કરીને, તેમની કથા વાર્તાનું શ્રવણ કરીને કે તેમનું સ્મરણ કરીને કૃષ્ણ સાથેનો આપણો નિકટનો સંબંધ ખાતરીથી સજીવન કરી શકાય છે. આધ્યાત્મિક શક્તિને લીધે તેમ થાય છે. ઇટ ઇઝ અ ટ્રાન્સેન્ડેન્ટલ પાવર ઇન ધીસ વર્ડ્સ, રાઈટ. સો વેરી ઇમ્પોર્ટન્ટ. અને ધેન દિદૃક્ષયા એટલે જે પ્રેમ હતો એના કારણે ભગવાનને જોવાની એમને પ્રેમભરી ઈચ્છા હતી. અને આ બધા કોણ હતા? કુરુ નાર્ય. કુરુ નાર્ય એટલે કે કુરુઓના જે રાજવંશી સ્ત્રીઓ હતી આ બધી. અને ક્યાં આગળથી એમને જોયું? ચાલો નીચે જતા રહીએ, ભગવાન આવે છે, ચાલો. ના, પ્રાસાદ એટલે મહેલ, રાજમહેલમાં પણ ક્યાં આગળ? શિખર આરૂઢ. શિખર એટલે છત. જનરલી રાજમહેલની છત હોય પેલી ગુંબજ કે એવી હોય ને, પણ મે બી અગાશીઓ વાળી પણ છત હશે, રાઈટ. અને આ બધા ત્યાં છત ઉપર જતા રહ્યા, રાઈટ. વેરી ઇમ્પોર્ટન્ટ કે ડાયરેક્ટ જુઓ ભગવાન છે સાક્ષાત અવેલેબલ, પણ છતાંય જે મર્યાદા રાખી છે, કે મર્યાદા શું રાખી છે? ના, અમારે ડાયરેક્ટ નથી દર્શન કરવાના, અમારે એક મર્યાદામાં રહેવાનું છે. એટલે બધા રાજમહેલની છત ઉપર, અગાસી ઉપર જતા રહ્યા. પ્રેમ વ્રીડા સ્મિત ઈક્ષણા. પ્રેમ એટલે પ્રેમ અને સ્નેહના વશના કારણે વ્રીડા સ્મિત ઈક્ષણા એટલે કે ઈક્ષણા એટલે જોતા જોતા, અને સ્મિત એટલે કે જેને કહેવાય ને કે સામાન્ય હાસ્ય, આમ જે ખડખડાટ હાસ્ય નહીં. સ્મિત એટલે સામાન્ય હાસ્ય જેમાં બહુ અવાજ ના હોય, પણ ડેફિનેટલી એમાં ભાવના હોય છે. તો અને લજ્જીલી જે એમની સ્મિત હતું એનાથી એ ભગવાન તરફ જોતા હતા. અને કોના ઉપર? તો કે કૃષ્ણમ. અને શું કર્યું? તો કુસુમયી એટલે પુષ્પો, અને વૃષુ એટલે વર્ષા કરી, પુષ્પોની વર્ષા કરી. આપણે ઘણી વાર અહીંયા આગળ જોતા હોઈએ છીએ, પુષ્પોની વર્ષા ઘણી વાર કરવામાં આવે છે. ઇવન ભગવાનના ભક્તો આવે ત્યારે પણ, અને ભગવાનની યાત્રા નીકળે ત્યારે પણ કરીએ છીએ. અને ક્યારેક એનું ડુપ્લિકેશન મટીરિયલ વર્લ્ડમાં પણ કરવામાં આવે છે, હે ને. તો ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. પ્રભુપાદ કહે છે કે લજ્જાના કારણે પુરુષો સ્ત્રીઓનું સન્માન કરે છે, તેથી પુરુષ વર્ગ તેમનું સન્માન કરે છે. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. મહાભારત કાળમાં પણ પ્રભુપાદ કહે છે કે આ પ્રથા પ્રચલિત હતી. નહીં તો સ્ત્રીઓ ડાયરેક્ટ નીચે પહોંચીને ભગવાનને જોવાની ઈચ્છા રાખત, પણ નહીં, એ ઉપરથી મહેલના પ્રસાદ ઉપરથી એ ભગવાનને ફૂલ વરસાવે છે. સો એટલે કહે છે કે એ સમયે પણ આ પ્રથા પ્રચલિત હતી. કેટલાક લોકો એવું કહે છે કે ભાઈ મુસ્લિમોનું આક્રમણ થયું એટલા માટે જે સ્ત્રીઓ જે છે એમને પુરુષોથી અલગ રાખવામાં આવતા હતા. ના, ધીસ વોઝ અ ટ્રેડિશન. આઈ મીન ધીસ ઇઝ અ શાસ્ત્રિક ઇન્જંક્શન. બરાબર, આ શાસ્ત્રિક વિધિ છે. અને એક પ્રકારનો જેને કહેવાય ને કે આડંબર રહિત મર્યાદા રાખવામાં આવતી હતી. અને જે આ સ્ત્રીઓ છે એ ખૂબ આનંદિત હતી. દુઃખ તો હતું જ હૃદયમાં કે કૃષ્ણ જઈ રહ્યા છે, આંસુ આવી રહ્યા છે, પણ આનંદ પણ છે કે ભગવાનના અમને દર્શન થઈ રહ્યા છે, અને ભગવાનની લીલામાં અમે કોઈ પણ રીતે એને કેના પ્રકારે ભાગ લેવા માટે ભાગ્યશાળી છીએ. એટલે પ્રભુપાદ કહે છે કે લજ્જા જે છે એ સ્ત્રીઓને આપેલું પ્રકૃતિનું વરદાન છે. વરદાન કહે છે પ્રભુપાદ, રાઈટ. ઇટ્સ નોટ અ નોર્મલ થિંગ, રાઈટ. એટલે સુંદરતા અને પ્રતિષ્ઠામાં એનાથી વૃદ્ધિ થાય છે. સ્ત્રીની સુંદરતા અને પ્રતિષ્ઠામાં પ્રભુપાદ ત્યાં સુધી લખે છે, ભલે સ્ત્રી ઉચ્ચ કુલની હોય કે ના હોય, સુંદર હોય કે ના હોય, પણ લજ્જાના કારણે એની પ્રતિષ્ઠામાં વધારો થાય છે. પ્રભુપાદ તો ત્યાં સુધી કહે છે કે એક આઈ થિંક એમને લખ્યું છે આમાં જરા ફોટો જરા ઇટ્સ નોટ સો ક્લિયર, પણ હા, ભંગી સ્ત્રી હોય છે એ પણ સન્માન મેળવે છે. જ્યારે સામાન્ય રસ્તા ઉપર જેમ પ્રભુપાદ લખે છે કે બિલકુલ ઓછા કપડાં પહેરીને જે સ્ત્રીઓ ફરતી હોય છે એમને માન મળતું નથી. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. એકચ્યુઅલી ઇટ્સ અ સટલ મેસેજ પ્રભુપાદ આપણને કહેવા માંગે છે. ઘણી વાર એવું પણ થાય છે કે અરે તમે શું વાત કરો છો,
ઇસ્કોનમાં હોય છે એમના પણ છોકરીઓ જે છે એવા કપડાં પહેરતા હોય છે. તમને દેટ્સ અ રીઝન, બીકોઝ સાંભળવાનો મોકો ના મળ્યો હોય, રાઈટ? એનો મતલબ કે એજ્યુકેશન પૂરું નથી થયું. ભાગવતમના 10મા અધ્યાયના 16મા શ્લોક સુધી પહોંચે તો એમને રિયલાઇઝ થાય કે યસ, પ્રભુપાદ શું મેસેજ આપવા માંગે છે. ક્યારે સાંભળ્યું હોય, ધ્યાનથી વાંચ્યું હોય પ્રભુપાદના પાવર, ધેન વી રિયલાઇઝ કે લજ્જા જે છે એ એક આભૂષણ છે, એ એક વરદાન છે પ્રકૃતિનું. પ્રભુ ઓલ્સો ઇઝ વેરી ક્લિયર. આઈ મીન ઇટ શોઝ કે હાઉ મચ વી હેવ હર્ડ. દાખલા તરીકે આપણા ઘરમાં બાળકો હોય, એમના કપડા એ પોતે તો લેવા જતા ના હોય, રાઈટ? આપણે જ લેવા જઈએ છીએ. અને આપણે જ જો એમને એવા કપડા અપાવીએ કે જે કપડાથી એમને પોતાને તમે એમનું વરદાન આ છીનવી લો છો, તો ઇટ્સ અ વેરી યુ કેન સે સેડ સિચ્યુએશન, રાઈટ? તમે એમને કપડા અપાવો છો તો યુ શુડ બી એબલ ટુ ગાઈડ ધેમ નાનપણથી. પ્રભુપાદના એક શિષ્ય છે, એમના એ પોતે કહે છે એમના લેક્ચરમાં, શરૂઆતમાં આવ્યા ને અત્યારે તો ઇનફેક્ટ તમે પ્રભુપાદના કોઈ પણ વિડીયોઝ જોઈ લો, એમની સાથે જે માતાજી છે ને, તમે એમના કપડા જોજો, બ્લાઉઝ ટીલ હિયર, રાઈટ? અને માથે ઓઢેલું હોય, અને દે આર લાઈક રિયલ રિપ્રેઝેન્ટેટિંગ ધ સ્પિરિચ્યુઅલ વર્લ્ડ, આધ્યાત્મિક જગત. ઇટ ઇઝ લાઈક ધેટ. અને ઇવન અત્યારે પણ દાખલા તરીકે દેવી શક્તિ માતાજી છે કે જે કોઈ પણ છે, તમે જુઓ તો અત્યારે તો મે બી મસ્ટ બી 70 years, બટ સ્ટીલ તમે એમનું પહેરવેશ જુઓ તો યુ કેન રિયલાઇઝ હાઉ મચ દે આર કવરિંગ ધેર બોડી, રાઈટ? તો એ માતાજી એમાં કહેતા હતા કે હું જ્યારે શરૂમાં આવી તો જગન્નાથજીની રથયાત્રા માટે જગન્નાથજીને જે હોય ને એ બનાવતા હતા. એટલે મે બી સીવતા હશે કે કંઈ કરતા હશે, અને એમને મિની સ્કર્ટ પહેરેલું હતું. એટલે પ્રભુપાદના બીજા શિષ્યો જે છે એ એને કહે છે કે ભાઈ યુ શુડ વેર પ્રોપર ક્લોથ્સ, ઇન્ડિયન ક્લોથ્સ ઓર વોટ્સ એવર, એવી રીતે કહેતા હતા. હવે જો કોઈને કડવું લાગે તો પ્લીઝ સોરી, પણ જે મેસેજ પ્રભુપાદ પાસ કરવા માંગે છે દેટ આઈ મસ્ટ ટેલ, સો પ્લીઝ ટેક ઇટ પોઝિટિવલી. તો બધા શિષ્યો જે છે માતાજીને કહે છે કે નહીં નહીં, આમને આમને એમ, તો એ ગુસ્સે થઈ જાય છે. એકચ્યુઅલી સમાનતાની આ ચળવળ ત્યાંથી જ આવી છે. એટલે કહે છે કે કેમ એવું થોડું હોય, મારે જે પહેરવું હોય હું પહેરું, મને કેમ કોઈ કહે? એટલે જાય છે પ્રભુપાદ પાસે. પ્રભુપાદને કહે છે કે પ્રભુપાદ, લુક, ધીસ જેન્ટલમેન પ્રભુજી આર ટેલિંગ મી કે ધીસ ઇઝ નોટ રાઈટ, આઈ શુડ ચેન્જ. તો કે એ તો મારી મરજીની વાત છે ને, મારે શું પહેરવું? એટલે પ્રભુપાદ બહુ સરસ, જેને પ્રેમાળ પિતા હોય ને એમ જવાબ આપે છે, લુક, there is already an attraction, okay, and we should not contribute to aggravate the attraction. આપણે કઈ એવું ના કરવું જોઈએ કે જે આ ઓલરેડી આકર્ષણ છે એને વધી જાય, એનો ભડકો થઈ જાય. બીજા એક પ્રભુપાદના ડિસાઇપલ છે, બહુ સરસ કહે છે કે કોઈ પણ વ્યક્તિને એની આધ્યાત્મિક વ્યક્તિને અથવા કોઈ પણ જીવ હોય, એ જીવ શું કરી રહ્યો છે? તો એની આધ્યાત્મિક યાત્રા કરી રહ્યો છે. આપણે બધા આ શરીરમાં શું કામ છીએ? બીકોઝ આપણને આ પરિસ્થિતિમાં મૂકીને કૃષ્ણ વધારે એમની નજીક લઈ જવા માંગે છે, રાઈટ? સો ધેટ્સ વાય વી આર ઇન ધીસ બોડી. અથવા તો કોઈ પ્રાણીના શરીરમાં છે, વનસ્પતિના શરીરમાં છે, પક્ષીના શરીરમાં છે. કેમ તો કે આધ્યાત્મિક યાત્રા કરી રહ્યા છીએ. નાઉ આપણે બધા જે છે આધ્યાત્મિક યાત્રા કરી રહ્યા છીએ, રાઈટ? હવે ઓછા કપડાં પહેરવાથી જ્યારે બીજી વ્યક્તિ જે છે એ એની બોડી કોન્શિયસનેસમાં આવે, બોડી કોન્શિયસનેસ મતલબ કે દેહભાવ, દેહાત્મ બુદ્ધિ જેને કહે છે ભગવદ્ ગીતામાં, એને દેહાત્મ બુદ્ધિમાં આવે. એને યાદ તો જનરલી હોતું નથી કે હું આત્મા છું, પણ એની બોડી કોન્શિયસનેસ વધી જાય, રાઈટ? જ્યારે એ જોવે કે ભાઈ આ ઓછા કપડાં પહેરેલા છે, ત્યારે દેટ હેપન્સ બટ નેચર. અને એના કારણે એ ભગવાનથી દૂર જાય છે, અને આને હિંસા કહેવાય છે. ધીસ ઇઝ સ્પિરિચ્યુઅલ વાયોલન્સ, રાઈટ? તમે હિંસા કરી રહ્યા છો એ કરીને, એ રીતે કરીને એ સમજાવે છે કે ઇટ ઇઝ અ વાયોલન્સ બાય વેરિંગ લેસ ક્લોથ્સ. સો ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. પ્રભુપાદ જે રીતે મેસેજ આપવા માંગે છે, સો ઇટ હેઝ ટુ બી. એવું નહીં કે દાખલા તરીકે ભક્તોની જોડે હોય તો આ રીતે કપડાં પહેર્યા છે, પછી બીજાની જોડે ગયા તો બીજા અલગ પ્રકારના કપડાં પહેર્યા છે. નો, ઇટ શુડ બી વેરી ક્લિયર કે આપણે શું જીવન જીવવા માંગીએ છીએ અને આપણા કારણે આપણે શું ઇમ્પ્રેશન છોડવા માંગીએ છીએ, રાઈટ? પ્રભુપાદ જુઓ
પ્રભુપાદ ધેટ વે વોઝ વેરી વેરી રિવોલ્યુશનરી. આપણે ગઈકાલે પણ વાત થઈ હતી કે હી વોઝ ધ ફર્સ્ટ, એ પહેલા વ્યક્તિ હતા કે જે ફોરેનર્સને એમને દીક્ષા આપી છે, હરિનામ દીક્ષા, બ્રાહ્મણ દીક્ષા, અને બધાને અહીંયા લઈ આવ્યા છે. અને ઇવન માતાજીઓને પણ એમને મંદિરના પૂજારી, મંદિર પ્રમુખ, મંદિર કમાન્ડર, આ બધી પોઝિશન્સ આપી છે. ધેટ વે હી વોઝ વેરી રિવોલ્યુશનરી, રાઈટ? બટ હી વોઝ વેરી ક્લિયર, ધેર હેઝ ટુ બી એ લાઇન, આ વસ્તુ આમ જ હોવી જોઈએ, રાઈટ? ધેટ વે ઓલ્સો હી વોઝ ક્લિયર. સો મેસેજ જે આપવા માંગે છે કે લજ્જા જે છે સ્ત્રીનું આભૂષણ છે. હવે આપણા નેક્સ્ટ જનરેશન છે એને આપણે આભૂષણ આપવું છે કે નહીં, આપણે એમનું આ પ્રકૃતિનું વરદાન છીનવી લેવું છે, ધેટ ઇઝ અપ ટુ અસ. પ્રભુપાદ કહે છે કે માનવ સભ્યતા એ મનુષ્યને માયાની જે આ જબરજસ્ત જંજાળ છે એમાંથી છૂટવા માટે સહાયક બનવી જોઈએ. અને પ્રભુપાદ કહે છે કે સ્ત્રીનું ભૌતિક સુંદરતા જે છે એ મોહ છે, કારણ કે વાસ્તવમાં શરીર જે છે પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશનું બનેલું છે. પરંતુ જ્યારે એમાં આત્મા ભળે છે ત્યારે એ સુંદર લાગે છે. દાખલા તરીકે પ્રભુપાદ ઉદાહરણ પણ આપે છે કે કોઈ માટીની ઢીંગલી હોય તો એના પ્રતિ કોઈ આકર્ષિત નથી થતું. અને મૃત શરીર હોય, ચાહે ગમે તેટલી સુંદર વ્યક્તિ હોય તો પણ કોઈ એને સ્વીકાર નહીં કરે, રાઈટ? ધેટ મીન્સ કે આકર્ષણ શેના કારણે છે? આકર્ષણ આત્માના કારણે છે. તો આત્મા જ સુંદર છે, પરંતુ મનુષ્ય જે છે એની ઇન્દ્રિયો કેવી છે? ઇનકમ્પ્લીટ છે. ઇનકમ્પ્લીટ એટલે કે અપૂર્ણ છે. આપણી સેન્સીસ ઇનકમ્પ્લીટ છે. એના કારણે આપણે જૂઠી સુંદરતા તરફ આકર્ષાઈએ છીએ. અને એટલા માટે આપણે હંમેશા અવિદ્યાના અંધકારમાં રહીએ છીએ. અને પ્રભુપાદ કહે છે કે the most subtle reason of us coming back in this material world is our attraction to the opposite gender body. વિરુદ્ધ જાતિના વ્યક્તિના શરીર પ્રત્યેના આકર્ષણના કારણે એક મોટામાં મોટું ને મુખ્ય કારણ છે, જેના કારણે ફરી ફરીને આપણે ભૌતિક જગતમાં આવવું પડે છે. અને વૈદિક સભ્યતા જે છે એ સ્ત્રી પુરુષના જેને કહેવાય ને કે એક લિમિટેડ કંટ્રોલ્ડ મિલનની છૂટ આપે છે, રાઈટ? સીમિત, કંટ્રોલ્ડ, રાઈટ? દાખલા તરીકે વૈદિક એમાં છે કે ભાઈ ઘણા બધા લોકો જે છે એ માંસાહાર નહીં છોડી શકે, રાઈટ? તો નીતિ નિયમ શું? વેદોમાં પણ લખેલું છે કે ભાઈ જે લોકો સાવ નહીં છોડી શકે એના માટે બી કંઈક રસ્તો આપ્યો છે કે ભાઈ મહિનામાં એકવાર અમાવસ્યાની રાત્રે જંગલમાં જવાનું, કાલીની મૂર્તિની સામે શ્લોક બોલવાના. એ શ્લોકમાં બહુ ક્લિયરલી હોય, હું આ જે પ્રાણીને મારું છું એ ભવિષ્યમાં મને મારશે, હું એને છૂટ આપું છું, રાઈટ? આ બધું કરીને પછી એ વધ કરીને દેન once in a month, only once in a month he can take, રાઈટ? એ બી જંગલમાં વસ્તીથી દૂર. અત્યારે જેવી રીતે પ્રોફેશનલ કસાઈખાના છે, રોજના કરોડો પશુઓનો વધ થાય છે. નો, નોટ લાઈક ધેટ. પણ એમ કરવાનું મતલબ શું કે જે સાવ નથી છોડી શકતું એને કંટ્રોલ કરી લીધું. કંટ્રોલ કરી લીધું, સ્લોલી એને રિયલાઇઝ થશે. જેટલી વારે વધ કરશે એને એમ થશે, આ પશુ મને મારશે, આ પશુ મને મારશે, આ પશુ મને મારશે. એટલે સ્લોલી એમ થાય, ના, આઈ શુડ નોટ, મારે કેટલી વેદના છે. તો એ છોડી શકે એના માટે. સેમ વે મદ્યપાન જે કરતા હોય એના માટે પણ સિમિલર વે કંઈક રસ્તો બતાવેલો છે. સો અને જેને લાઈક કે જાતિ જીવન છે એનાથી છૂટી શકે એમ નથી, તો કે ઓકે, ઇન અ લિમિટેડ મેનર યુ કેન બી હસબન્ડ એન્ડ વાઇફ. ઇનફેક્ટ પ્રભુપાદની પાસે પણ જ્યારે પ્રભુપાદ શરૂઆતમાં ગયા ત્યારે ઘણા બધા એમની સાથે હતા. પછી ધીમે ધીમે એ લોકો પ્રભુપાદ, એમની સિન્સિયરિટી વધતી ગઈ. જેમ એમને પ્રભુપાદના લેક્ચર્સ, ડિસ્કોર્સિસ સાંભળ્યા ભાગવતમ વિશે, ભગવદ્ ગીતા વિશે, પછી એમને થયું કે ના, હવે આપણે અમારે તો ગુરુ કરવા જોઈએ. રિયલાઇઝેશન વધ્યું, ઓહો, મારે દીક્ષા લેવી જોઈએ. તો એ ગયા પ્રભુપાદ પાસે, અમારે દીક્ષા લેવી છે. તો પ્રભુપાદ એમને બોલાવે છે અને પછી લાઈક લેડીઝ ને જેન્ટ બંને સાથે સાથે. તો કે તમે સાથે રહો છો? કે હા, વી આર લિવિંગ ટુગેધર. તો પ્રભુપાદ કહે છે કે યુ હેવ ટુ ફર્સ્ટ મેરી, યુ હેવ ટુ ટેક રિસ્પોન્સિબિલિટી ઓફ ઈચ અધર, ધેન આઈ કેન ઇનિશિએટ યુ. આ પહેલા ગુરુ એવા હતા કે જે લગ્ન કરાવતા હતા, રાઈટ? કેમ? લગ્ન એ કંટ્રોલ્ડ એટમોસ્ફિયર છે, રાઈટ? ઇટ્સ અ કંટ્રોલ્ડ એટમોસ્ફિયર. બે વસ્તુ છે, એક તો બીજી વ્યક્તિ સાથે નહીં, એટલે વ્યભિચાર ત્યાં આગળ કટ થવો જોઈએ. બીજું કે જાતિ જીવન શેના માટે? જે ફર્ધર એજ્યુકેશન પ્રભુપાદ આપણને આપે છે અને ભાગવતમના ફર્ધર શ્લોકમાં પણ આવે છે. જાતિ જીવન ઇઝ મેઇનલી ટુ ફોકસ ટુ હેવ ધ કૃષ્ણા કોન્શિયસ પ્રોજેની, એટલે કે બીજા આત્માને
એની કૃષ્ણ કોન્શિયસનેસની યાત્રા પૂરી કરવા માટેનું વાતાવરણ પૂરું પાડવું ફોર ધેટ પર્પઝ, રાઈટ. અને પ્રભુપાદ તો ત્યાં સુધી, પ્રભુપાદના શબ્દો તો બહુ બોલ્ડ છે કે તમે જેને પુત્ર પુત્રી તરીકે જે આત્માને તમારા કુટુંબમાં લઈ આવો છો, તમારે એની જવાબદારી શું છે? આજકાલ તો એવું હોય કે હા એને કમાતા કરી દેવા, હા, અથવા તો એને એવી જગ્યાએ સેટ કરી દેવા, અથવા તો મારે એટલું કમાઈને રાખવું કે એને તકલીફ ના પડે, વોટ્સ એવર એક્સ વાય ઝેડ. પ્રભુપાદ કહે છે ના, your responsibility as a parent is to see that he or she, whoever your child is, should not come back to this material world again. એને જન્મ મૃત્યુ જરા વ્યાધિમાં ફરીથી ફસાવું ના પડે, એ તમારી જવાબદારી છે. એ જવાબદારી પૂરી ના કરો તો યુ શુડ નોટ બીકમ અ પેરેન્ટ. ત્યાં સુધી પ્રભુપાદ કહે છે. એનીવે, તો સીમિત છૂટ છે પુરુષોને મળવાની. એ વખતે સ્ત્રીઓ માટેની જે જગ્યા હતી મહેલમાં એ અલગ હતી, પુરુષો માટેની જગ્યા અલગ હતી. એટલે વૈદિક સભ્યતા જે છે એ કંટ્રોલ વેમાં એલાઉડ કરે છે. અને પ્રભુપાદ એમાં દાખલો પણ આપે છે. વેદો શું કહે છે કે સ્ત્રી છે અગ્નિતુલ્ય છે, પુરુષ છે નવનીત અથવા માખણ સમાન છે, કે માખણ છે એ અગ્નિની સામે પીગળી જાય. તો એ જે છે એની પાસે એમને આવવાની આવશ્યકતા જ્યારે જરૂર હોય ત્યારે જ હોવી જોઈએ. એટલે લજ્જા જે છે એ અનિયંત્રિત મિલન છે, એની ઉપર પ્રતિબંધ સ્વરૂપ છે. લજ્જાથી શું થશે? થોડીક પણ લજ્જા હોય, શરમ હોય તો જે અનકન્ટ્રોલ્ડ વેમાં જે અત્યારે સમાજ જઈ રહ્યો છે એ ડાયરેક્શનમાં ના જાય. ઇટ હેઝ ટુ બી કંટ્રોલ. જો નીતિ નિયમ, જે યમ નિયમ જે છે, ઇટ હેલ્પ્સ અસ, આપણને આગળ વધવા માટે, સ્પિરિચ્યુઅલી પ્રોગ્રેસ કરવા માટે બહુ જ હેલ્પફુલ થાય છે, રાઈટ. તો એને એકદમ અનકન્ટ્રોલ બનાવી દે તો ઇટ વિલ નોટ બી હેલ્પફુલ. અને પ્રકૃતિનું આ વરદાન છે એટલે એનો ઉપયોગ થવો જ જોઈએ. પ્રભુપાદ એવું કહે છે, ઇટ મસ્ટ બી યુઝડ. ઇવન નોટ કે એવું નહીં કે બહારની વ્યક્તિ સાથે, ઇવન પત્ની અને પતિની વચ્ચે પણ લજ્જાનું જે છે એ આવરણ હોવું જોઈએ. પ્રભુપાદ કહે છે તે કુદરતી બક્ષિસ છે. શબ્દો કેટલા સરસ છે, કુદરતી બક્ષિસ છે અને તેનો ઉપયોગ કરવો જ જોઈએ. મસ્ટ. લજ્જા ન હોય એ બક્ષિસ જેને કહેવાય અસ્વીકાર કરવા જેવું છે. ઇટ ઇઝ ધેટ મચ ઇમ્પોર્ટન્ટ. હવે આપણે આપણી નેક્સ્ટ જનરેશનને એ બક્ષિસથી વંચિત રાખીએ તો કેવું કહેવાય? યોગ્ય નથી. ઇટ ઇઝ અવર રિસ્પોન્સિબિલિટી. આપણા આચાર વ્યવહારમાં એ હોય અને ધેટ શુડ બી ફોલોડ. એને જોઈને અને એના આપણી એડવાઇસથી નેક્સ્ટ જનરેશન પણ આ બક્ષિસ જે છે એને સ્વીકારી રાખશે. અને આખું વાતાવરણ જે છે એ એનાથી એટલીસ્ટ મીન્સ પ્રભુપાદ તો કહેતા હતા, ઇફ 5% પીપલ બીકમ કૃષ્ણ કોન્શિયસ, હોલ વર્લ્ડ વિલ બી સેવ્ડ. આખું જગત જે છે જન્મ મૃત્યુ જરા વ્યાધિના ચક્રમાંથી બચી જશે. સો નિરંકુશ મિલન પરનું આ નિયંત્રણ છે. લજ્જાએ એનું પરનું નિયંત્રણ છે. સો વિલ એન્ડ ઇટ હિયર. ધો ઇટ્સ ક્વાઇટ ડિફિકલ્ટ. ક્યારેક એવું લાગે કે અત્યારે તો સ્વતંત્રતાનો જમાનો છે, જેને જે કરવું એ કરે. તો વાય પ્રભુપાદ ઇઝ ટેલિંગ. સો પ્રભુપાદ આપણને આપણી બક્ષિસ યાદ કરાવી રહ્યા છે. કુદરતી બક્ષિસ, પ્રકૃતિનું વરદાન યાદ કરાવી રહ્યા છે કે વરદાન છે અને તમે શું કામ એ વરદાન છોડી દો છો? રાઈટ. યુ વિલ ગો ટુ હેલ. યુ મસ્ટ બી સેવ્ડ. રાઈટ. લાઈફ કેવી હોવી જોઈએ? લાઈફ એકદમ બ્લિસફુલ. જેને કહેવાય ને કે વાયાસમ તીર્થ. વાયાસમ તીર્થ એટલે શું? કાગડાઓનું તીર્થ. કાગડાઓનું તીર્થ ક્યાં હોય? ઉકરડામાં, કચરાના ઢગલામાં હોય. એટલે પ્રભુપાદ આપણને ઉકરડાથી બચાવવા માંગે છે, રાઈટ. પ્રભુપાદ કહે છે નહીં, તમે બધા હંસ બનો, તમે મારું ભાગવતમ સાંભળો છો, યુ શુડ ઓલ બીકમ અ સ્વાન floating near a lotus flower. So that's the invitation of Prabhupada. Okay, land it here. Vancha वैष्णवेभ्यो नमो नमः. अनंत कोटि वैष्णव वृंद की जय. श्रीला प्रभुपाद की जय. ग्रंथराज श्रीमद् भागवतम की जय. सद्गुरु देव की जय. हरे कृष्ण हरे कृष्ण हरे कृष्ण हरे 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 राम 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 हरे हरे. हरे कृष्णा प्रभु जी. हरे कृष्ण प्रभु जी. हरे कृष्णा.